આગળ દાખલા નંબર 3 માટે હવે દાખલા નંબર 3 માં તમને આ રીતની એક આકૃતિ આપેલી છે। આકૃતિમાં વચ્ચેનો ભાગ તમને સોનેરી, પછી લાલ રંગની રીંગ, વાદળી રંગની રીંગ, કાળા રંગની રીંગ અને સફેદ રંગની રીંગ આ રીતની આકૃતિ આપેલી છે। હવે એમાં રકમમાં એવું લખ્યું છે કે પેલા જે અંદર જે સોનેરી રંગ દ્વારા દર્શાવવામાં આવ્યો છે એનો વ્યાસ 21 છે। આ જે સોનેરી છે એનો વ્યાસ 21 છે અને આ બધી જે રીંગ છે એ બધી જ રીંગની પહોળાઈ 10.5 છે। બધી જ રીંગની પહોળાઈ કેટલી છે? 10.5। હવે પ્રશ્ન કયો? આ 5 જે પ્રદેશ બને છે એ 5 પ્રદેશનું ક્ષેત્રફળ આપણે અલગ અલગ શોધવાનું છે। કેવી રીતે? તો સૌથી પહેલા આપણે વચ્ચોવચ્ચ જે વર્તુળ છે સોનેરી રંગનું એનું ક્ષેત્રફળ શોધી નાખીએ। તો આ વચ્ચે જે વર્તુળ છે એનો વ્યાસ આપ્યો છે કેટલો? 21। વ્યાસ 21 તો ત્રિજ્યા એની અડધી થાય, એને હું R1 કહું છું। R1 બરાબર 21/2 વ્યાસનું અડધું। ત્રિજ્યા મળી ગઈ। તો આ સોનેરી પ્રદેશ તો આખો વર્તુળ જ છે, તો એમાં ખાલી વર્તુળનું ક્ષેત્રફળ જ આવશે। સોનેરી ભાગનું ક્ષેત્રફળ એટલે πr1²। પાઈની કિંમત 22/7, R1 વર્ગ એટલે 21/2 2 વખત। 7 તરી 21, 11 દુ 22, ઉપર 11 3 ને 21 નો ગુણાકાર 693 ભાગ્યા 2 વડે ભાગો એટલે સોનેરી પ્રદેશનું ક્ષેત્રફળ 346.5 સેમી સ્ક્વેર। હવે સૌથી અગત્યનો નંબર 2, આ લાલ રંગની રીંગ શોધવી છે। તો લાલ રંગની રીંગ માટે શું કરવાનું? મોટા અત્યારે બાકીના બધા વર્તુળ ભૂલી જવાની, બાકી બધી રીંગ ભૂલી જવાની, લાલ અને પીળું જોવાનું। તો લાલ રંગનું ક્ષેત્રફળ શોધવા માટે, એ રીંગનું ક્ષેત્રફળ શોધવા માટે મોટા વર્તુળના ક્ષેત્રફળમાંથી નાના વર્તુળનું ક્ષેત્રફળ માઇનસ કરવાનું। હવે આ મોટાનું એટલે લાલ રંગ સુધી, અહીંયા સુધીની ત્રિજ્યા કેટલી થાય? તો આ 21/2, આ 10.5 જો એ લખ્યું છે। લાલ રંગના પ્રદેશ માટે મોટી ત્રિજ્યા R2, લાલ માટે R2 લઈએ છીએ તો R2 બરાબર આ 21/2 એટલે 10.5 જ કહેવાય। અને દરેક રીંગની પહોળાઈ પણ 10.5 છે, તો 10.5 ને 10.5 એટલે કે R2 બરાબર 21 સેમી। તો આ જે લાલ રંગનો વર્તુળની બોર્ડર છે એની ત્રિજ્યા 21 સેમી અને પીળા રંગની જે વર્તુળ છે એની ત્રિજ્યા 10.5। એ તો આપણે ઉપર લખી જ છે, R1 21/2 એટલે R1 10.5 જ થાય। અને હવે લાલ કંકણાકારનું ક્ષેત્રફળ, રીંગ જે છે એને આપણે કંકણાકાર કીધું છે, એમાં ડાયરેક્ટ આ સૂત્ર મેં લખ્યું છે, πr2 - R1 R2 + R1। પાઈની કિંમત 22/7, R2 ની જગ્યાએ 21 - 10.5, 21 + 10.5। સાદુરૂપ બિલકુલ સહેલું છે। સાદુરૂપમાં અહીંયા 22/7, આ બેની બાદબાકી 10.5, આ બેનો સરવાળો 31.5। 7 વડે ભાગશો તો અહીંયા 1.5 આવશે। 3 3 નો ગુણાકાર 1039.5 સેન્ટીમીટર સ્ક્વેર। ક્લિયર? અને હવે નંબર 3, ભૂરા રંગનો પ્રદેશ, ભૂરો એટલે વાદળી, આ વાદળી રંગનો પ્રદેશનું ક્ષેત્રફળ શોધવું છે। તો જેમ સોનેરી માટે R1 લખ્યું, લાલ માટે R2 લખ્યું, એમ ભૂરા માટે R3 આવશે। R3 એટલે આ 10.5, આ 10.5 અને આ પણ 10.5 એટલે આ 3 નો સરવાળો કરીએ એટલે આપણને 31.5 મળે। મેં શું કર્યું? આગળ જે R2 હતા 21 એમાં મેં 10.5 ઉમેરી દીધા। આટલું 21 છે એમાં 10.5 ઉમેરો એટલે 31.5 અને R2 તરીકે લાલ રંગ સુધીનું લેવાનું, એ થશે 21 સેમી। આગળની કિંમત જોશો એટલે ખ્યાલ આવી જશે। અને હવે ભૂરા રંગનું ક્ષેત્રફળ, તો ભૂરા રંગનું ક્ષેત્રફળ શોધવા માટે એટલે કે ભૂરા કંકણાકારનું ક્ષેત્રફળ πr3 - R2 R3 + R2। પાઈની કિંમત 22/7, R3 ની જગ્યાએ 31.5, R2 ની જગ્યાએ 21। અહીંયા પણ એ પ્રકારે કિંમત મૂકો। સાદુરૂપ આનું પણ બિલકુલ સહેલું છે, 22/7, 31 માંથી 21 ગયા એટલે 10.5, સરવાળો 52.5। 7 વડે ભાગો તો 1.5, 3 3 નો ગુણાકાર 1737.5 સેમી સ્ક્વેર। આ થઈ ગયું ભૂરા રંગનું પ્રદેશ। અને હવે એ જ પ્રકારે કાળા અને સફેદ માટે પણ જો આગની જેમ જ દરેકમાં 10.5 ઉમેરતા જવાનું છે। તો હવે કાળા રંગ માટે અહીંયા R3 જે 31.5 છે એમાં 10.5 ઉમેરવાના। તો R3 માં 31.5 માં 10.5 ઉમેરતા R4 કેટલા થાય? 42।
અને જે R3 હતા એ R3 અહીંયા લેવાના થશે. R3 31.5 સેમી. અને હવે કાળા રંગનું આપણે શોધવાનું છે ક્ષેત્રફળ. એ કાળા રંગના ક્ષેત્રફળ માટે હવે શું કરવાનું? તો આગળની જેમ જ R2 બરાબર 42 છે, R3 બરાબર 31.5 છે. અને હવે આગળના સાદુરૂપમાં કાળા કંકણાકારનું ક્ષેત્રફળ સૂત્ર આગળની જેમ જ પાઈ R4 માઇનસ R3, R4 પ્લસ R3. પાઈની કિંમત 22 સપ્તમાંશ, 42માંથી 31.5, 42 વત્તા 31.5, 42માંથી 31 ગયા એટલે 10.5, સરવાળો કરતા 73.5. 7 વડે ભાગો તો 1.5, 3 3 નો ગુણાકાર કરતા 24 25.5 સેમી સ્ક્વેર. અને હવે આપણે શોધવાનું છે સફેદ રંગનો પ્રદેશ. તો એના માટે શું કરવાનું? તો એના માટે જે R4 42 છે એમાં 10.5 ઉમેરો એટલે પાંચમો સફેદ રંગના પ્રદેશની બોર્ડર આપણને મળી જશે. 42 વત્તા 10.5 52.5 અને જે R4 છે એ અહીંયા લેવાના થશે 42 સેમી. દરેકમાં આગળની ત્રિજ્યાનો ઉમેરો થાય છે. સફેદ કંકણાકારનું ક્ષેત્રફળ સૂત્ર આગળની જેમ જ પાઈ R5 માઇનસ R4, R5 પ્લસ R4. કિંમત મૂકી દો 22 સપ્તમાંશ, 52.5, 42, 52.5 પ્લસ 42, બેની બાદબાકી 10.5, બેનો સરવાળો 94.5. 7 વડે ભાગો તો 1.5, 3 3 નો ગુણાકાર 3118.5 સેમી સ્ક્વેર. તો આ રીતે 5 રંગનું પ્રદેશનો ક્ષેત્રફળ આપણને મળે છે. અને છેલ્લે દાખલા નંબર 5, દાખલા નંબર 4 કપાતમાં નીકળી ગયો છે. દાખલા નંબર 5માં એવું લખ્યું છે કે વર્તુળની પરિમિતિ અને વર્તુળનું ક્ષેત્રફળ બંને સમાન છે. સમાન એટલે વચ્ચે બરાબર આવે. એમાં વર્તુળની પરિમિતિ 2πr, વર્તુળનું ક્ષેત્રફળ πr². બંને બાજુ પાઈ ઉડી ગયા, બંને બાજુ એક r ઉડી જાય. અહીંયા 1 r વધે અને અહીંયા 2 વધે.